विग्रहं द्रुत पुष्पहार मनोहरम् जयकारिणं भयहारिणं तमसः परं शिशिरोदरम् निजमोदितं निगमोदितं जगदीश्वरैकृतवन्दनम् हरि कृष्ण कृष्ण भवन्तमीश नमाम्यहं वृषनन्दनम् हरि कृष्ण कृष्ण भवन्तमीश नमाम्यहं वृषनन्दनम् अवतारिणे श्री स्वामीनारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण स्वर्ग गई काले ગઈ કાલે કોઈ નહોતો, હું તો નહોતો. અમે ધોકા ને હે ધોકા કાલે એને બોલે તો તમે राम प्रताप भाई वासुदेव नारायणना ओरडाना बाजूना ओरडाમાં રહેતા હતા અને એમણે સંકલ્પ કર્યો કે મારે સાક્ષાત મૂર્તિમાન ધર્મદેવ ભક્તિ માતા વગેરે ધર્મવંશીઓના દર્શન કરવા છે. શ્રી હરિએ અંતર્યામીપણે એમનો સંકલ્પ જાણી લીધો અને ધર્મદેવ ભક્તિ માતા સહિત તમામ ધર્મવંશીઓના રામ પ્રતાપભાઈને દર્શન કરાવ્યા અને બહાર બેઠેલા દાદા ખાચર એવલ બાબુ વગેરેને પણ દર્શન થયા. આવો ચમત્કાર શ્રી હરિએ વાસુદેવ નારાયણ જે ઓરડામાં પધરાવેલા એના બાજુના ઓરડામાં આ ઐશ્વર્ય દેખાડ્યું. ત્યાર પછી સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી અમરા ખાચરને કહે છે કે હે રાજા, તે કોઠાના ભવનથી નજીક ઉગમણા બહારનું સુંદર ઘર ગોખવાળું અને એક માળવાળું હતું. ત્યાં ઓટા જેવો એક મનોહર કોઠો હતો. ત્યાં પણ શ્રી હરિએ દિવ્ય અને અદ્ભુત ઐશ્વર્ય દેખાડ્યું હતું. સુખમુનિ કહે છે ચૈતન્યાનંદ સ્વામીએ આ પ્રકારે રમણીય વચન જ્યારે દરબાર અમરા ખાચરને શ્રવણ કરાવ્યું, મુમુક્ષુ એવા અમારા બાપુ બે હાથ જોડી ભક્તિ ભાવ અને નમ્રતાની સાથે સદગુરુ ચૈતન્યાનંદ સ્વામીને કહે છે કે હે ગુરુદેવ, ભગવાનના ઉદાર ઐશ્વર્ય કે મને શ્રવણ કરાવો. ત્યારે અમારા ખાચરની શ્રેષ્ઠ વાણી શ્રવણ કરતા ચૈતન્યાનંદ સ્વામી પણ રાજી થયા. કહે છે કે દેહધારીઓ માટે તો ભગવાનના ચરિત્ર એ જ એક કલ્યાણનું અને હિતકારી ઔષધ છે. માટે ભગવાનના ચરિત્રો શ્રવણ કરવાથી તમારા ત્રિવિધ તાપ શમન થશે.
ચૈતન્યાનંદ સ્વામી કહે છે, કોઠાને ઠેકાણે જે તમારા પિતાશ્રીના કામદાર હતા એના નાના મોટા ઘર હતા. પિતાશ્રીના કામદાર એટલે કે દાદા ખાચરના માણસો, મજૂરો, એના બધાના ત્યાં ઘર હતા. ત્યાં ખાલી જગ્યામાં શ્વેતાંબરી જૈનોનો ઉપાશ્રય હતો. ત્યાં પહેલા એક જૈન સાધુ હતા. એક વખત શ્રી હરિ ત્યાં રમણીય આસન ઉપર બિરાજમાન થયા, શ્વેત વસ્ત્ર પરિધાન કર્યા, પુષ્પના હાર વગેરે પણ કંઠને વિશે ધારણ કર્યા અને તમારા પિતા દાદા ખાચર, દાદા એભલ ખાચર એ પણ ત્યાં જોડે બાજુમાં જ બેઠા હતા. જીવુબા આદિક ત્યાગી બહેનો પણ દૂર પ્રેમથી બેઠી હતી. ત્યારે શ્રી હરિએ તમારા પિતામહ દરબાર એભલ ખાચરને એક વાત કરી કે હે રાજા, તમારે એક પુત્ર અને 4 પુત્રીઓ છે. શું કીધું? એભલ ખાચરને તમારે એક દીકરો છે અને 4 દીકરીઓ છે. પણ જો તમારે બીજો પુત્ર હોય કે 5મી પુત્રી હોય તો તે પુત્ર કે પુત્રીને પણ તમારે તમારી જાયદાદમાંથી કંઈક ને કંઈક આપવું જ પડે. કારણ કે જેટલા દીકરા હોય એટલો વારસદારમાં ભાગ જમીન મિલકતનો પડે. એટલે મહારાજ કહે છે એભલ ખાચરને કે તમારે 5મું સંતાન હોત તો પણ તમારે એને કંઈક ને કંઈક તો આપવું જ પડે. માટે તમારે મને એક વચન આપવું પડશે. શું કીધું મહારાજે? કે તમારે મને એક વચન આપવું પડશે. એભલ ખાચર વિનમ્રતાથી કહે છે, મહારાજ તમારું એક પણ વેણ હું મિથ્યા સાબિત થવા દઈશ નહીં. તમે જે કહેશો એ બધા જ વેણ હું માનીશ. ત્યારે શ્રી હરિ પ્રેમથી કહે છે કે આ રાજબા સત્સંગ માટે પોતાના ઘર કુટુંબ પરિવારનો સમાજનો ત્યાગ કરી અને ત્યાગી જીવન વ્યતીત કરે છે. એટલે હું તેમને આજથી તમારી 5મી પુત્રી ગણવાનું કહું છું. શું કીધું? 5મી દીકરી કોને માનવાની? રાજબાને તમારે 5મી દત્તક પુત્રી તરીકે માની લેવા. 4 દીકરીનું નામ શું હતું? એભલ ખાચરની લાડુબા, જીવુબા. પછી કથાઓ કેટલી સાંભળી નાખી. પાંચુબા ને નાનબા, નાનીબા. આ 4 દીકરી અને એક પુત્ર દાદા ખાચર. અને મહારાજે શું કીધું? 5મી દત્તક દીકરી કોને માનવાની? રાજબાને પણ તમારે પુત્રી માનવાની. દાદા ખાચરને બોલાવ્યા મહારાજે. દાદા ખાચરને કીધું કે દાદા, આ રાજબાને મેં તારી 5મી બેન કરી છે. રાજબાઈને માટે આ દાદા ખાચર ધર્મનો ભાઈ કહેવાશે. આવી રીતે શ્રી હરિએ એભલ પરિવારને કહ્યું. 5 પુત્રીઓ સાથેના પુત્ર દાદા ખાચરનું તમારે યાવત જીવન હંમેશા ભરણ પોષણ કરવાનું છે. આવું મને વચન આપો. મહારાજે એભલ ખાચરને કીધું કે તમારે 4 દીકરી નહીં, 5 પુત્રી અને 6ઠો પુત્ર દાદા ખાચર, આ બધાને પુત્રવત પાલન પોષણ કરવાનું છે. અને તમારા દાદા ખાચરે દીકરાએ પણ 5 બહેનોને સરખી રીતે સાચવવાની છે. કોઈ અધિક નહીં, કોઈ ન્યૂન નહીં. 5 દીકરીઓ, 5 બહેનો સરખી. અને તમારે પણ સદા તેમને માટે શુભ દાન કર્યા કરવાનું. પછી તમારા પિતા દાદા ખાચર, દાદા એભલ ખાચર અને જીવુબા આ ત્રણેય ઊભા થયા અને મહારાજના વચનને શિરોધાર્ય કર્યું. ત્યાર પછી પ્રસન્ન મનવાળા શ્રી હરિએ તે સ્થળે કોઠા જેવું ઘર કરાવવાનો નિર્ધાર કર્યો અને હજારો પોતાના પાર્ષદોને કામે લગાડી દીધા.
કે તમે બધાએ આ કોઠા જેવું ઘર તૈયાર કરો. તે સમયે ગઢપુરના હેમચંદ શેઠ વગેરે કેટલાક વણિક લોકો હતા, એ ગુસ્સે ભરાણા. શું કામ? એ જગ્યા શું હતી? પેલા જૈનોનું અપાશ્રય હતું, એટલે એ લોકોએ વિરોધ કર્યો કે આ જગ્યાએ સ્વામિનારાયણનું કાંઈ હોવું જોઈએ નહીં. કામ બંધ રખાવવા માટે ભાવનગર ઠાકોર સાહેબની કચેરીમાં જઈ અને ફરિયાદ કરી કે આ સ્વામિનારાયણ છે એ ગઢપુરમાં મન ધાર્યું કરે છે, અને ગઢપુરમાં જેટલા પણ વણિક વેપારીઓ હતા એ બધાએ એકતા દાખવી અને એક સાથે દુકાનો બંધ કરી અને વિરોધ દેખાડ્યો. સમાજમાં એકતા હોય તો જ વિરોધનું કંઈક અસ્તિત્વ દેખાય, નહીંતર એકલ દોકલ કોઈ વિરોધ કરે તો કંઈ દેખાય નહીં. એટલે જૈન સમાજના જેટલા પણ વણિક વેપારીઓ હતા ગઢપુરના, એ બધાએ એક સાથે દુકાનો બંધ રાખી, ખરીદ વેચાણનું કામ બંધ કરી અને હડતાલ પાડી દીધી. અને બધાએ વણિકો ભેગા મળી તકરાર કરવા માટે દાદાના દરબાર ગઢમાં આવ્યા. અને ત્યારે શ્રી હરિએ પોતાના અભૂતપૂર્વ પ્રભાવથી એ બધાનો પરાભવ કર્યો. શ્રી હરિએ ત્યાં અન્ન ક્ષેત્રના ધ્વજનો થાંભલો રોપાવી દીધો. પહેલું કામ એ કર્યું. શું કર્યું? ધ્વજનો થાંભલો, ધ્વજ કહીને એ જ મુકાવી દીધું. શ્રી હરિના પ્રતાપ રૂપ અગ્નિથી બધાએ જૈનો ગાજવા લાગ્યા. પણ થાય શું? શ્રી હરિના તમામ આશ્રિત ભક્તો ઊંચેથી સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ આવો ધ્વનિ કરવા લાગ્યા, અને ચારે દિશાઓમાં ધ્વનિ પ્રસરી ગયો. અને એ સમયે શ્રી હરિએ પોતાનું અદ્ભુત ઐશ્વર્ય દેખાડ્યું અને વણિકોને 24 તીર્થંકરો ના દર્શન પણ કરાવ્યા. શ્રી હરિ પરબ્રહ્મ પરમાત્મા છે અને સર્વ અવતારોના મૂળ કારણ પુરુષોત્તમ નારાયણ છે, આવો બધાને નિશ્ચય થયો. અને એમણે પણ કહ્યું કે આ ભક્ત રક્ષક ભગવાન સ્વામિનારાયણ છે, એના શરણે જાઓ, વિલંબ કરશો નહીં, મનુષ્ય જન્મ એળે તમારો જશે. જો તમે એના શરણે નહીં જાઓ, એનું વચન નહીં માનો તો તમારો વિનાશ થશે. આવી રીતે હેમચંદ શેઠ તો તીર્થંકરોનું વચન સાંભળી ડરી ગયા. તરત જ તમારા પિતાશ્રીના કારભારી લાલા ઠક્કર પાસે આવ્યા, પ્રણામ કરી અને એમણે આ બધી વાત કરી કે આવી રીતે સ્વામિનારાયણ ભગવાને અમને પરચો આપ્યો. શેઠ લાલા ઠક્કર સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા, ચરણોમાં નમી પડ્યા અને એમણે વાત કરી કે જે આપણો વિરોધ કરતા હતા ને આપણો વિરોધ નોંધાવવા માટે કચેરીએ ભાવનગર ગયા હતા, એ બધાને તમારો નિશ્ચય એમના જ તીર્થંકરોએ કરાવ્યો છે. અને આજથી હવે સ્વામિનારાયણ ભગવાનને જ એ લોકો સનાતન પૂર્ણ બ્રહ્મ સાક્ષાત પરબ્રહ્મ માને છે. અને એમ કહે છે કે આજથી તો હવે અમે સ્વામિનારાયણ ભગવાનના શરણે આવ્યા છીએ, માટે તમારા ભગવાનને કહો કે અમારા સર્વ સંકટો થકી અમારી રક્ષા કરે. તો આવી રીતે ભગવાને પોતાના ઐશ્વર્ય પ્રતાપથી એ વિરોધીઓનો પણ વિરોધ દૂર કર્યો અને ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કરવા માટે ધ્વજને પણ સ્થાપિત કરી દીધો. નહીંતર એ કાર્ય બહુ દુષ્કર હોય. ત્યાર પછી સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે એ જ કોઠાની બાજુમાં કોઠાના જેવું જ એક બીજું ઘર હતું, અને એ ઘરમાં ઈચ્છારામજીના પત્ની વરિયારીબા એ રહેતા હતા. ત્યાં પણ શ્રી હરિએ દિવ્ય ઐશ્વર્ય દેખાડ્યું હતું અને ગોપાળજી મહારાજના ઘેર પણ ઐશ્વર્ય બતાવ્યું હતું. અમરા ખાચરે ચૈતન્યાનંદ સ્વામીની વાત સાંભળી રાજી થઈ અને વિનમ્ર ભાવે કહ્યું કે ભગવાનના ઐશ્વર્યોને સાંભળતા તો સંતો ક્યારે થાકતા જ નથી, અને નિરંતર ભગવાનના એકાંતિક સંતો ભક્તિ ભાવથી એ ઐશ્વર્ય ચરિત્રનું નિરંતર ગાન કરતા હોય છે. માટે આવા ઐશ્વર્યનું દર્શન તો અતિશય દુર્લભ છે, અને આવા ભગવાનના અભૂતપૂર્વ ઐશ્વર્યને શ્રવણ કરવા એ પણ અન્યત્ર દુર્લભ છે.
આપ એકાંતિક સંત છો, હું આપના શરણે આવ્યો છું, માટે આપ મને એ શુભ ચરિત્ર શ્રવણ કરાવો. અમારા ખાચરની વિનંતી સાંભળી ચૈતન્યાનંદ વર્ણી રાજી થયા અને ભગવાનના સ્વરૂપને હૃદયમાં ધારી અને કહેવા લાગ્યા કે હે ધીમન, એક વખત શ્રી હરિ પોતાના નાના ભાઈ ઈચ્છારામજી મહારાજને અને તમારા પિતા શ્રી દાદા ખાચરને, સંતોને અને શ્રી હરિને જમવા માટે આમંત્રિત કરે છે. કોણે આમંત્રણ આપ્યું? નાના ભાઈ. એટલે મહારાજે પોતાના પાર્ષદોને કહ્યું કે આજે આપણે ઈચ્છારામજી ભાઈના ઘરે જવાનું છે. પાર્ષદોની સાથે શ્રી હરિ ઈચ્છારામજી મહારાજને ઘેર આવ્યા. તમારા પિતાશ્રી પણ સાથે હતા, કેતા દાદા ખાચર પણ સાથે હતા. અને અમૃતના જેવું ભક્ષ્ય ભોજ્ય લઈએ ચૂસ્ય 4 પ્રકારના સ્વાદિષ્ટ ભોજન શ્રી હરિ ત્યાં જમ્યા. ત્યાર પછી સર્વ સંતોને જમાડ્યા, પાર્ષદોને જમાડ્યા, તમારા પિતાશ્રીને પણ જમાડ્યા. એ સમયે ઈચ્છારામજી મહારાજના ધર્મપત્ની વરિયાળી બાના મનમાં એવો સંકલ્પ થયો કે સ્વામિનારાયણ ભગવાન તો રામ પ્રતાપજી મહારાજના વંશમાં પ્રગટ થયા છે. શું સંકલ્પ થયો? કે રામ પ્રતાપજી મહારાજના વંશમાં પ્રગટ થયા છે. કેવી રીતે? ઈચ્છારામજી નાના હતા, રામ પ્રતાપજી મોટા હતા. એટલે એમ મનમાં પોતે ધારણા કરે છે કે એ તો રામ પ્રતાપજી મહારાજના જ કહેવાય. તેથી એમણે એમના પૂર્વજોનો મોક્ષ કર્યો, સુવાસીબાઈના પિતૃવંશનો મોક્ષ થયો. પણ મારા પિતૃવંશનો મોક્ષ, જેને માટે મોટા મોટા તપસ્વીઓ, યોગીઓ પણ અંતરમાં ઈચ્છા દાખવે છે, એ પ્રત્યક્ષ શ્રી હરિના પ્રતાપથી ચોક્કસ થવો જ જોઈએ. આવો વરિયાળી બાના મનમાં સંકલ્પ થયો કે જો સુવાસીની દેવીના પૂર્વજનો પિતૃવંશનો મોક્ષ થાય તો મારા પણ પિતૃવંશનો મોક્ષ થવો જોઈએ. સંકલ્પ કોઈને કીધો નથી, પણ ખાલી એમને મનમાં આવો વિચાર આવ્યો. શ્રી હરિએ સર્વ અંતર્યામીપણે એ સંકલ્પને જાણી લીધો અને તરત જ એવું વચન આપ્યું કે આવતીકાલે તમારે અને સુવાસીની બાઈએ સમગ્ર સંતો, બ્રહ્મચારીઓ, પાર્ષદો અને મારા બધા જ ભક્તોને રસોઈ આપી અને જમાડવાના છે. પછી તમે અને સુવાસીની બાઈ મોક્ષ પામેલા તમારા બધા જ પૂર્વજોને સાક્ષાત મૂર્તિમાન દેખશો. શું કીધું? આવતીકાલે તમારે તમામ સંતો, પાર્ષદો, બ્રહ્મચારી બધાને રસોઈ આપવાની. તો એના ફળ સ્વરૂપે પછી તમે તમારા જે પૂર્વજો છે બધાના તમને દર્શન થશે. ઉત્સાહમાં આવી વરિયાળી બાઈ તો બીજે દિવસે સાકર નખાવી અને સરસ મજાનો કઢિયેલ દૂધપાક બનાવડાવ્યો. ભાત ભાતના ભોજનો પણ તૈયાર કરાવ્યા. સૌપ્રથમ શ્રી હરિને જમાડ્યા, પછી સંતો, પાર્ષદો બધાને જમાડ્યા. ષોડશ ઉપચારથી ભક્તિભાવથી શ્રી હરિની પૂજા કરાવી. પ્રેમથી પંચાંગ પ્રણામ કરી, સ્તુતિ પ્રાર્થના કરી અને બીજે જ દિવસે સુવાસીની બાઈ તથા વરિયાળી બા બંને પોતાના તમામ પૂર્વજોને મુક્ત સ્વરૂપે, તેજોમય સ્વરૂપે દર્શન કરી લીધા. આવી રીતે ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે શ્રી હરિનું આ અદ્ભુત દિવ્ય ઐશ્વર્ય જોઈ અને બધાએ આનંદ પામી ગયા. વારંવાર શ્રી હરિને પ્રણામ કરવા લાગ્યા. તો આવી રીતે ભગવાને આ કોઠામાં પોતાનું દિવ્ય ચરિત્ર કરી અને સંતો ભક્તોને દેખાડ્યા. એ કોઠાના જેવા 2 ઘર ગયા. તેથી પૂર્વ દિશામાં એક ભવન હતું, તેના પગથિયા ઘણા હતા. તેથી પૂર્વમાં ઉગમણા બારનું એક ઘર હતું, એમાં સારા ઓટલા હતા ઘરની આથમણી બાજુ. તે ઘરમાં રઘુવીરજી મહારાજના મોટા ભાઈ અને ઈચ્છારામજી મહારાજના પુત્ર ગોપાળજી મહારાજ નિવાસ કરીને રહેતા. એટલે એમનું એ ઉતારો હતો. એટલે ગોપાળજી મહારાજને પણ એક દિવસ સંકલ્પ થયો કે મારે શ્રી હરિને પોતાના ઘરે પધરામણી કરી અને બોલાવવા છે અને આદરથી બધાને જમાડવા છે. સરસ મજાની એમણે રસોઈની તૈયારી કરાવી અને અમૃતના જેવા સ્વાદુ ભક્ષ્ય ભોજ્ય લઈએ ચૂસ્ય 4 પ્રકારના ભોજનો
તૈયાર કરાવી શ્રી હરિ સંતો પાર્ષદોને જમાડવા માટે બધી વ્યવસ્થા કરી અને જમાડ્યા. ષોડશોપચારથી પૂજા કરી અને તરત જ જેવી પૂજા પૂરી થઈ એટલે મહારાજની ઈચ્છાથી ગોપાળજી મહારાજને સમાધિ દશા પ્રાપ્ત થઈ. સમાધિમાં દિવ્ય અક્ષરધામ, સુવર્ણમય મણિઓથી શોભતું સિંહાસન અને એ સિંહાસન મધ્યે પ્રત્યક્ષ પરમાત્મા શ્રી હરિના દર્શન થયા. શ્રી હરિનું વિગ્રહ દિવ્ય કરોડ કરોડ સૂર્ય ચંદ્રની કાંતિને ઝાંકી પાડે એવું અને દિવ્ય વસ્ત્ર આભૂષણો પરિધાન કર્યા છે. આવા એમને તેજોમય શ્રી હરિના દર્શન થયા. અક્ષર મુક્તોના દર્શન થયા. તેજના મધ્યે નંદરામજીને પણ દર્શન થયા. માનસારામના પણ દિવ્ય તેજોમય સ્વરૂપે દર્શન થયા. આવું ઐશ્વર્ય જોયું અને થોડા સમય પછી સમાધિ ઉતરી. જાગ્રત અવસ્થામાં આવ્યા અને તરત જ શ્રી હરિને અક્ષરધામ વગેરેમાં જે કંઈ પણ એમણે અનુભવ્યું હતું તે અદ્ભુત વાત કહેવા લાગ્યા. અને આવી રીતે મહારાજ 1 માસ સુધી ગોપાળજી મહારાજના નિવાસ સ્થાને ઠાકોર જમાડવા માટે આવતા અને સતત 1 મહિના સુધી ગોપાળજી મહારાજને રાજી કરી દીધા. ભક્તોની રક્ષા કરવામાં તત્પર રહેનારા શ્રી હરિએ તમારા પિતા દાદા ખાચર આદિ પ્રેમી કાઠી ભક્તોને એકવાર બોલાવ્યા અને આજ્ઞા આપી કે તમારે બધાએ પટ્ટો ખેલવાની કળા શીખવાની છે. તો પટ્ટો ખેલવાની કળા શીખવાની છે. દાદા ખાચર કે ભલે મહારાજ તમે કહો એ અમે શીખશું. અને દાદા ખાચર વગેરે પ્રેમી ભક્તોએ પટ્ટો ખેલવાની કળા પણ હસ્તગત કરી લીધી. ભગવાનના વચને પ્રવૃત્તિ, ભગવાનના વચને નિવૃત્તિ એ દાદા ખાચરનો શું હતો? જીવન મંત્ર હતો. આપણો એવો જીવન મંત્ર થઈ જાય, શિક્ષાપત્રી પ્રમાણે રહેવું, તો આપણને અક્ષરધામ સુધી પહોંચતા કોઈ રોકી શકે નહીં. પણ આપણું એવું કંઈ થતું નથી. ઘડીક મન ધાર્યું કહીએ, ઘડીક સંતોને પૂછીએ, ઘડીક શિક્ષાપત્રીને પૂછીએ અને એમ ગળમથલમાં પછી નિર્ણય મનનો ધાર્યો જ લઈએ પાછા. એટલે એમાં કઈ મેળ પડતો નથી. પણ આવી રીતે શ્રી હરિના વચને દાદા ખાચરે પટ્ટો ખેલવાની કળા પણ શીખી લીધી. આવી રીતે ભગવાનના અને ભગવાનના એકાંતિક સંતો ભક્તોના જીવન ચરિત્ર વક્તા અને શ્રોતાને મુક્તિ અપાવનારા છે. આવા તો અનેક પ્રકારના ઐશ્વર્યો શ્રી હરિએ ગઢપુરમાં દેખાડ્યા છે. આ તો 20 માત્ર તમને શ્રવણ કરાવ્યા. ત્યાર પછી ચૈતન્યાનંદ સ્વામી કહે છે, એક વખતે શ્રી હરિ ઉગમણા બારના ઓરડામાં, કોના ઓરડા હતા? રમાબા. એટલે રમાબાના ઓરડામાં સુવર્ણ ગાદી તકિયા નખાવી અને આસન ઉપર બિરાજમાન હતા. શ્વેત વસ્ત્ર પરિધાન કર્યા છે. શ્વેત પાક મસ્તક ઉપર બાંધી છે. પુષ્પના હાર, બાજુબંધ, ગુચ્છ તોરા વગેરે પણ શ્રી હરિએ ધારણ કર્યા છે. શ્રી હરિને અતિશય વાલા અવિકારી એવા સદગુરુ સંતો મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, યોગાનંદ સ્વામી અને જ્ઞાનાનંદ સ્વામી, આ બધા સંતો કેવા હતા? ગાન કળામાં કુશળ હતા. એટલે આ બધાએ શું કર્યું? કીર્તન ભક્તિ કરવાની શરૂઆત કરી અને સૌપ્રથમ કીર્તન ગાવાની તૈયારી કરવા લાગ્યા. જે કરતા હોય, જે વગાડતા હોય એને ખબર હોય શું કરવું પડે હરીશભાઈ? અનેક પ્રકારના વાજિંત્રોના તાલ મેળવવા પડે. પહેલા શું કરવા પડે? તાલ મેળવવા પડે. સૂર બરોબર છે, સિતાર બરોબર ચાલે છે, સારંગી બરોબર ચાલે છે અને એમાં જો સૂર તાલ બરોબર ન હોય તેનું સેટિંગ કરવું પડે. સીધે સીધું ચાલુ કરી દેવાય નહીં. ઢોલકીમાં પણ કરવું પડે ને. હા, કેમ એ બધું બધા પરમહંસો કરવા લાગ્યા. ધીરે રહી અને વાજિંત્ર વગાડી અને સદગુરુ સંતોએ સ્વરનો આલાપ કર્યો. તાલ સ્વર ગ્રામ મૂર્છનાથી યુક્ત સુંદર કીર્તન ભક્તિ કરી અને રસજ્ઞ શ્રી હરિ
ગુણગ્રાહી સંતોની કીર્તન ભક્તિ સાંભળી અને ચપટી વગાડી પ્રસન્ન મનથી સાથે કીર્તન ઝીલાવવા લાગ્યા. ગાયક સંતો સંગીત કળામાં ખૂબ જ કુશળ હતા, એટલે એમનું સંગીત સાંભળી અને મોટા મોટા દેવતાઓ અને ગંધર્વોને પણ આશ્ચર્ય થતું. નંદ સંતોની એ દિવ્ય કળા હતી કે એમનું સંગીત સાંભળી અને ગંધર્વો અને દેવતાઓને પણ આશ્ચર્ય થતું કે દેવલોકમાં પણ અમારી આવી સભામાં પણ આવું સંગીત શ્રવણ થતું નથી. સાંભળતા શ્રી હરિ સહજ સ્વાભાવિક રીતે પોતાના આસન ઉપરથી નીચે ઉતરી અને ગવૈયા સંતોની નજીક પહોંચી જતા. કોઈને ખબર ન પડે, પણ અચાનક જ મહારાજ પોતાના આસનથી ઉતરી ગયા હોય અને જ્યાં મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામી કીર્તન ગાતા હોય ત્યાં બાજુમાં આવીને બેસી જતા. આવે ઓરા ખસ્તા. એટલે આવી રીતે મહારાજ સંતોની નજીક પહોંચી ગયા. થોડી વાર સુધી તો કોઈને ખબર ન પડી, પણ પછી ગવૈયા સંતોને ખબર પડી કે શ્રી હરિ આપણા ઉપર ખૂબ જ રાજી થયા છે અને આપણી બાજુમાં આવીને ગાવા લાગ્યા છે. તરત જ શ્રી હરિએ પોતાનો પ્રસાદીના વસ્ત્ર અને હાર છે એ સંતોને અપાવ્યો. પુષ્પના હાર, તોરા, ગુચ્છ, બાજુબંધ જે કંઈ પણ પ્રસાદીનું હતું બધું જ રાજીપા સ્વરૂપે સંતોને અપાવી દીધું. પેંડા, બરફી વગેરે જે કંઈ પણ પ્રસાદ હતો એ બધો જ ગવૈયા સંતોને અપાવ્યો. અને સંગીત વિદ્યાના પ્રસંગે શ્રી હરિએ સંતોની આગળ ગઢડા પ્રથમ પ્રકરણનું કયું વચનામૃત છે? નારદ અને તુમરુ. એ દેવર્ષિ નારદજી અને તુમરુ ઋષિની વાત વિસ્તારથી સભામાં કરી. જે આપણે ગઢડા પ્રથમ પ્રકરણનું ચોથું વચનામૃત ઈર્ષાનું. ઈર્ષા કરવી તો કેવી કરવી, એ રીતની આખું ચરિત્ર છે એ આપણે આવતીકાલે શ્રવણ કરશું કે કેવી રીતે એ જે વચનામૃતમાં છે એ શોર્ટમાં છે, આમાં એ આખું ચરિત્ર છે એ વિસ્તારથી લખેલું છે. એ આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ